નમસ્કાર ટેકનો ગુજરાતની યુટ્યુબ ચેનલમાં હું બેલા સાબરિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું। જો તમને વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરો, જેથી આ ચેનલ પર આવતા દરેક અવનવા વિડીયોની નોટિફિકેશન આપને મળી રહે। જો તમે ટેકનો ગુજરાતના વોટ્સએપ ગ્રુપમાં જોડાવા ઈચ્છો છો તો વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક આપેલ છે। આ માટે તમે ચેનલનું અબાઉટ પેજ પણ વિઝિટ કરી શકો છો અથવા 8980939394 8980939394 પર સંપર્ક કરો। નમસ્કાર મિત્રો, હું છું સાબરકાંઠાથી સંદીપ, આપ સૌ મિત્રોની સમક્ષ ફરી એક નવા વિડીયો સાથે। તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જોવાના છીએ કે ગૂગલ પેની અંદર એક કરતાં વધારે બેંક એકાઉન્ટ કેવી રીતે એડ કરી શકાય અને એનો ઉપયોગ કેવી રીતે કરી શકાય। તો ગૂગલ પેનું લેટેસ્ટ અપડેટ છે પ્લે સ્ટોરનું કરેલું। તો અહીંયા મેં ગૂગલ પે ઓપન કર્યું છે। તો ઓલરેડી ગૂગલ પે ઓપન કર્યા પછી આપણે જમણી બાજુ ઉપર પ્રોફાઇલની અંદર જઈશું। Profile button window pay space your profile back button ઓકે, તો મેં પ્રોફાઇલને અહીંયા ડબલ ટેપ કરીને ઓપન કર્યું છે। હવે આપણે લેફ્ટ ટુ રાઈટ સ્વાઇપ કરીશું। button show menu શો મેનુ બટન છે। Sandip official મારું +918980939394 Sandip Sissy મારું આઈડી બતાવે છે। show QR code button ક્યુઆર કોડનું ઓપ્શન છે। 348 rewards earned Reward button છે। set up payment methods 1 bank account 2 accounts button ઓકે, તો આપણે સ્વાઇપ કરતાં કરતાં આગળ જઈશું એટલે આપણને ઓપ્શન મળશે બેંક એકાઉન્ટ, અને એને કીધું 2 એકાઉન્ટ, એટલે કે અહીંયા ઓલરેડી મારા 2 એકાઉન્ટ એડ છે। તો તમારું એક જ એકાઉન્ટ હોય અને તમારે બીજું કોઈ પણ એકાઉન્ટ કરવું હોય તો આપણે બેંક એકાઉન્ટની અંદર જઈશું। આમાં તમારે એક જ નંબર ગમે તેટલી બેંકમાં લિંક હશે તમારો, તો તમે એક જ નંબર ઉપર બધા જ એકાઉન્ટ યુઝ કરી શકશો। તો આપણે ઓપન કરશું। space refreshing payment methods page ઓકે, payment તો methods હું લેફ્ટ ટુ રાઈટ સ્વાઇપ કરીશ। button show menu payment methods heading અહીંયા હેડિંગ છે પેમેન્ટ મેથડ, UPI payments યુપીઆઈ પેમેન્ટ, Bank of India ending with 4680 savings account primary button ઓકે, તો અહીંયા મારું પહેલું છે એસબીઆઈનું એકાઉન્ટ એડ છે। HDFC Bank ending with 8568 savings account button ઓકે, અને એના પછીનું છે એ મારું એચડીએફસીનું એકાઉન્ટ છે। તો અહીંયા તમે જુઓ બંનેમાં ડિફરન્ટ છે। આમાં શું બોલે છે? Bank of India ending with 4680 savings account primary button સેવિંગ એકાઉન્ટ પછી બોલે છે પ્રાઇમરી, અને આ એચડીએફસીનું છે બીજું। HDFC Bank ending with 8568 savings account button તો એની અંદર પ્રાઇમરી બોલતું નથી, મતલબ કે Other તમારે ways to pay. જે એકાઉન્ટ તમે પ્રાઇમરી કર્યું હશે એ એકાઉન્ટની અંદર તમને કોઈ પણ પૈસા મોકલશે તો એ પ્રાઇમરી એકાઉન્ટ તમે જે સેટ રાખ્યું હશે એના અંદર તમને પૈસા આવશે। ઓકે, તો એ આપણે હમણાં જોઈશું પ્રાઇમરી કેવી રીતે કરવાનું। તો આપણે પહેલાં જોઈ લઈએ કે અહીંયા આટલે બેંકવાળા ઓપ્શનમાં પહોંચ્યા પછી તમે સ્વાઇપ કરશો એટલે તમને ઓપ્શન મળશે Home but bank of HDF add bank account button એડ બેંક એકાઉન્ટ। તો આ એડ બેંક એકાઉન્ટ ઉપર આપણે ડબલ ટેપ આપશું। processing action space Okay. search banks back but select Axis Bank back એટલે અહીંયા જેટલી પણ બેંક હશે એ બધી બેંક બતાવશે, તો તમારે બેંક સિલેક્ટ કરી અને તમારા મોબાઈલ નંબર ઉપરથી ઓટીપી ને બધું આવશે એ વેરીફાઈ કરી દેવાનું છે। એ વેરીફાઈ કર્યા પછી તમારે એટીએમ પિન નાખી અને એટીએમની ડિટેલ્સ બધી નાખી અને કન્ફિગર કરી લેવાનું છે। અને એ તમે ખાસ ધ્યાન રાખજો કે માની લો કે તમે 2 એકાઉન્ટ એડ કરો છો ગૂગલ પેમાં, તો બંને એકાઉન્ટના જે ટ્રાન્ઝેક્શન પાસવર્ડ છે યુપીઆઈ પિન કે આપણે છેલ્લે જે પેમેન્ટ કરીએ છીએ અને પાસવર્ડ નાખીએ છીએ, તો એ પાસવર્ડ બંને એકાઉન્ટના અલગ અલગ રહેશે। ઓકે, તો અહીંયાથી બેક કરું છું। space payment methods page ઓકે, હવે તમે બેંક એકાઉન્ટ એડ કરી લીધું વેરિફિકેશન ને બધું, તો અહીંયા પછી તમારા એકાઉન્ટની અંદર એડ થઈ જશે, બરાબર? button payment UPI bank HDFC Bank ending with 8568 હવે મારે savings account button
એચડીએફસીનું એકાઉન્ટ મારે પ્રાઇમરી સેટ કરવું છે કે કોઈ પણ પૈસા જે કંઈ આવે એ બધા મારા એચડીએફસીમાં આવે. તો એચડીએફસી એકાઉન્ટ ઉપર ડબલ ટેપ કરીશ. Space. HDFC bank ending with 8568. ઓકે, હવે લેફ્ટ ટુ રાઇટ સ્વાઇપ કરીશું આપણે. Loading payment method. HD manage UPI IDs button. ઓકે, તો પહેલું છે મેનેજ યુપીઆઈ આઈડી. અહીંયાથી તમે યુપીઆઈ આઈડી મેનેજ કરી શકો છો. Set as primary account button. જો પછી આ છે સેટ એઝ પ્રાઇમરી એકાઉન્ટ બટન, તો આના ઉપર તમે ડબલ ટેપ મારશો એટલે તમારું એકાઉન્ટ પ્રાઇમરી થઈ જશે. માની લો કે હવે તમારે પાછું બીજું એકાઉન્ટ બદલવું છે, તો આમાંથી બે કંઈ જે બીજું એકાઉન્ટ પ્રાઇમરી કરવું હોય એમાં જઈને તમારે સેટ એઝ પ્રાઇમરી કરી દેવાનું. Display QR code button. અહીંયાથી તમે એકાઉન્ટનો QR કોડ પણ જોઈ શકો છો. Forgot UPI pin button. ફરગોટ યુપીઆઈ પિન એટલે અત્યારે તમે જે બેંક એકાઉન્ટ ઓપન કર્યું છે એનો યુપીઆઈ પિન તમે અહીંયાથી ફરગોટ કરી શકો છો. Check balance અને button. ચેક બેલેન્સ, તો તમે બેલેન્સ પણ અહીંયાથી ચેક કરી શકો છો. ઓકે, તો આટલે સુધી સમજાઈ ગયું હશે. હવે આપણે અહીંયાથી બેક કરીએ. Refreshing payment. Add bank account. Your profile. Bank account. To account. Space. Self. Transfer. ઓકે, હવે માની લો કે આપણા 2-3 એકાઉન્ટ એડ છે ને આપણે કોઈને પૈસા મોકલવા છે, તો હું અહીંયા કોઈ પણ એક કોન્ટેક્ટ ઓપન કરી લઉં છું એક્ઝામ્પલ માટે. VP Rohit Solnak Sandip Dipor people. Sandip Diporum. Rohit Madhav Khatri. Rohit Sandip Diporum has unread messages. ઓકે, મારો જે એકાઉન્ટ છે એને ઓપન કરી લઈએ. Conversation. Request. Pay. But. હવે આપણે પેમાં આપશું. Space. Payment. 1. અહીંયા 1 કર્યું. Send money. People. હવે આટલે સુધી તો બધા જાણે જ છે કે આપણે એમાઉન્ટ લખી દીધી, બરાબર. હવે એમાઉન્ટ લખ્યા પછી આપણને હોમ બટન આવે છે. આ હોમ બટનની ઉપર Home. Button. Pay 1. Button. જે પે વનનું ઓપ્શન આવે છે, મતલબ કે તમે જેટલી પણ એમાઉન્ટ લખ્યું હોય એ પે કરવાનું બટન આવે છે, તો ત્યાંથી તમે Bank of India ending with 4680. એકવાર Savings ઊંધું સ્વાઇપ account કરવાનું છે. button. જે એમાઉન્ટ બતાવે તમારી એનાથી ઊંધું રાઈટ ટુ લેફ્ટ એટલે તમને આ ઓપ્શન મળશે. Pay 1. Bank of India ending with 4680. Okay. Savings account button. તો આપણે એના ઉપર ડબલ ટેપ આપીશું. Payment option selector. ઓકે, તો એને કીધું પેમેન્ટ ઓપ્શન સિલેક્ટર. અહીંયા હવે તમારા જેટલા એકાઉન્ટ એડ હશે એટલા બતાવશે. HDFC bank એચડીએફસી ending પણ with બતાવે છે selected. Bank of India ending. અને મારું Add bank. બેંક ઓફ ઇન્ડિયા પણ બતાવે છે. ઓકે, તો આમાંથી તમારે જે એકાઉન્ટમાંથી પૈસા મોકલવા હોય એ એકાઉન્ટ સિલેક્ટ કરી દેવાનું. એ એકાઉન્ટ સિલેક્ટ કર્યા પછી પે ઉપર આપી અને તમારો યુપીઆઈ પિન ટાઈપ કરી દેવાનો. તો આ રીતે તમે કોઈ પણ મલ્ટિપલ એકાઉન્ટ એડ કરી અને ગૂગલ પેની અંદર યુઝ કરી શકો છો. તો આશા રાખું છું કે સમજાઈ ગયું હશે. છતાં પણ કંઈ ના સમજાયું હોય તો મને પૂછી શકો છો. અને જો વિડીયો ઉપયોગી લાગ્યો હોય અને ગમ્યો હોય તો અન્ય મિત્રો સુધી જરૂર પહોંચાડજો. ફરી મળીશું કોઈ નવા વિડીયો સાથે. જય જય ગરવી ગુજરાત. Bank.